हेलो नमस्कार मित्रों, हूँ निकुंज जोशी तमारुं स्वागत करूँ छूं मारा खीजड़िया गामना वाड़ीमां। मित्रों, आज आपणे टूर करीशुं मारी वाड़ीनी अने तमने बताड़ीश के आपणे कई कई प्रकारना शाकभाजीओ अहींया थाय छे। तो चालो जोईए। तो मित्रों, तमे जेम के जोई शको छो, अहींया मारो चूलो छे ज्यां हूँ रसोई बनावुं छुं। तमे दरेक विडियोमां जोवो छो ते चूलो अहींया ज छे। अने अत्यारे मित्रों आपणे ज्यां ऊभा छे त्यां अहींया पाछळ छे आ जे तमाम जग्या छे ए न्या टमेटा छे। તમે જોઈ શકો છો કે ટમેટા કેવા છે। આ દેશી નાના ટમેટા છે અને દેશી ટમેટા નાના છે અને મોટા ટમેટા પણ છે અહીંયા। તો જેમ કે તમે જોઈ શકો છો। બીજી બાજુ મિત્રો આ છે અહીંયા લીલી હળદર છે, તમે જોઈ શકો છો। અને આ મિત્રો છે અહીંયા કોબી બધી ઊભી છે। કોબીની પાછળ અહીંયા છે આ છે ફૂલકોબી છે અહીંયા। અને એ છે એ ઉગી ગઈ છે, એનું તમામ એકો એક ફૂલ હોય છૂટું પડી ગયું છે એટલે આવી રીતે દેખાય છે। અને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મેથી છે, આ પણ એક કોબી જ છે, મેથી છે, કોબી છે। પછી આ બાજુ જોઈએ તો મિત્રો આ છે બટેટા। મિત્રો આપણે આની પણ રેસિપીસ બનાવીશું અને આ તમને બહુ ઓછી જગ્યાએ જોવા જશે બટેટા। तो આપણે એની પણ વાનગીઓ બનાવવાના છે। અને અહીંયા જો આગળ જઈએ તો થોડા આ છે લીલું લસણ, તમે જોઈ શકો છો લીલું લસણ છે। આ છે તાજી કોથમીર અને આ બાજુ મિત્રો આ છે મૂળા, તમે જોઈ શકો છો મૂળા હજી બહુ જ નાના છે અને મોટા થઈ રહ્યા છે। કોથમીર અને મૂળા, આ સાઈડ ગાજર છે, આ પાછળ દેખાય છે એ ગાજર છે। અને મિત્રો હા આ છે વટાણા છે, વટાણા અહીંયા વટાણા જોઈ શકો છો તમે, વટાણા પણ ઊભા છે, બટેટા છે, વટાણા છે। અને હવે મિત્રો આ આખી જે જગ્યા છે આ તમામ જે છે દેખાય છે એ મરચી છે। અને મેં એને લાલ મરચું બનાવશું એનું, અને લાલ મરચાં પાવડર એમાંથી જ બનાવશું। તમે જોઈ શકો છો ફુલાવર કોબી છે એ કેવી થઈ ગઈ છે, વધારે પાણી જડે એના કારણે આ ફ્લાવર કોબી છે એ આવી રીતે થઈ જાય છે। અહીં જોઈ શકો છો તમે ટમેટા છે, જોયો મિત્રો આપણા જે રેગ્યુલર માર્કેટમાં ટમેટા મળે છે એ ટાઈપના ટમેટા છે, અને સાથે દેશી ટમેટા પણ છે। અને જો આ બાજુ વાત કરીએ આપણે તો આ મિત્રો છે એ મોટા દેશી ટમેટા છે, તમે જોઈ શકો છો કેવડી મોટી સાઇઝ જોઈ લો તમે, ખૂબ જ મોટી સાઇઝના ટમેટા છે આ દેશી ટમેટા, લાડવા ટમેટા જેને આપણે કહી શકીએ। મિત્રો જેમ કે તમે જોઈ શકો છો આ અમારો મેન કેમેરો છે, જેનાથી તમે વિડીયો જોવો છો। અને બીજી તરફ અહીંયા મેં રસોઈની શરૂઆત કરી દીધી છે, તમે જોઈ શકો છો। અહીંયા મેં આ જે બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મેં રસોઈની શરૂઆત કરી દીધી છે। આ જે સળગે છે અહીંયા બળતણ, ત્યાં આપણે બટેટા શેકીશું અને એની એક નવી જ રેસીપી હું બનાવીશ કે જેવી નોર્મલી તમને જોવા નહીં મળી હોય। તો આ જે આખો વિડીયો છે એ અલગ રીતના બનશે, અલગ મેથડથી આ રેસીપી બનશે। આ એક શાક છે પણ અલગ રીતના બનશે, ખાલી બટેટાનું શાક નથી, પણ તમારે એ તો જોવાનું જ રહેશે કે આ શેનું શેનું શાક છે। અને મિત્રો આ પાછળની સાઈડ તમે જોઈ શકો છો આ છે અમારો કૂવો, અંદાજે 16 ફૂટ જેટલો ઊંડો છે, અંદર માટી વહી ગઈ છે એટલે ઓછી ઊંડાણ છે, નહીંતર આની ઊંડાઈ સારી એવી છે। અને આમાં અત્યારે મીઠું પાણી છે કારણ કે આ કૂવાને અમે જે તળાવનું પાણી છે બાજુમાં આજુબાજુમાં તળાવ છે। અને મિત્રો આ સાઈડ તમે જોઈ શકો છો અહીંયા ત્યાં અભયારણ્ય છે, અહીંયા ખૂબ જ નજીક અભયારણ્ય છે। અને પાછળની સાઈડ છે એ આ પણ તળાવ જ છે, તમામ જે અહીંયા દેખાય છે એ તમામ તળાવ જ છે। તો આ જે એરિયા છે એ પક્ષીઓ માટે ખાસ કરીને જાણીતો છે વિશ્વભરમાં, કારણ કે ખીજડીયા બર્ડ સેન્ચુરી અહીં જ આવેલી છે અને ત્યાં હજારો લાખોની સંખ્યામાં મિત્રો દર વર્ષે અલગ અલગ જાતના પક્ષીઓ આવે છે। આ જે કૂવો છે અમે તળાવના પાણીથી રિચાર્જ કરીએ છીએ, એટલે તમે અહીં જોઈ શકશો કે આ જે પાણી છે એ મીઠું છે, નકર ખીજડીયામાં ખારું પાણી છે। એનું કારણ એ છે કે આ જેવું જ અભયારણ્યનું તળાવ પૂરું થાય તમે જોઈ શકો છો એવો જ આપણે
દરિયો ચાલુ થઈ જાય છે. અને મિત્રો આ સાઈડનું આ છેલ્લું ગામ તમે કહી શકો. અને સામેની સાઈડ છે તે દરિયાકાંઠાની ઓલી સાઈડ તે કચ્છ છે. તો અહીંથી સામેની એક્ઝેક્ટ જે સાઈડ આવે માંડવી સાઈડ આવે. અને જો એથી આગળ વધીએ તો આ સાઈડ જઈએ તો દ્વારકા આવે. અને એથી ઓલી સાઈડ જઈએ ઊંધી તરફ તો પાકિસ્તાન આવે, જે પણ કચ્છની નજીક જ છે અને અહીંની સામે જ છે. તો જેથી કરીને જામનગરનો જે એરિયો છે, જામનગર દ્વારકાનો એરિયો એ ખૂબ જ સેન્સિટિવ માનવામાં આવે છે. મિત્રો આ જે તમે જોઈ રહ્યા છો એ દૂધીનો વેલો છે. અને જો અહીંયા સામેની વાત કરીએ તો આ છે કારેલા છે અહીંયા તમે જેમ જોઈ શકો છો. અને જો અહીંથી આગળ હાલીએ તો આ ખૂબ જ જરૂરી વસ્તુ છે મીઠો લીમડો, કે જે દરેક વસ્તુમાં વપરાય છે. અને અહીંયા આ છે ઝાડ, એ ગુંદાનું ઝાડ છે કે જે આપણે અથાણામાં વાપરીએ છીએ, એ ગુંદા. તો મિત્રો તમે જેમ અહીં જોઈ શકો છો એમ અમે બટેટા શેકવા અહીંયા નાખી દીધા છે. અને તેનું હું એક શાક બનાવીશ જે અલગ જ રીતમાં બનશે. તો મિત્રો જેમ કે તમે જોઈ શકો છો મારા બટેકા અહીંયા શેકાઈ ગયા છે. અને તમને બતાડી દઉં મારા બટેટા. મિત્રો આ જે બટેટા છે એને તમે શેકીને એમનામ ચટણી સાથે બી ખાઈ શકો. અને આની સૂકી ભાજી બી બનાવી શકો, આના વડા બી બનાવી શકો, આનું ખાલી બટેટાનું શાક બી બનાવી શકો. પણ અત્યારે જે હું રેસીપી બનાવવાનો છે એ તદ્દન અલગ રેસીપી છે જે અત્યાર સુધી કોઈએ નથી બનાવી. તો તમને મજા આવશે, મને પૂરેપૂરી ખાતરી છે. તો આ બટેકાને આપણે ઘણી રીતે ખાઈ શકીએ છીએ. આવ આવ આવ. અને મિત્રો આ છે આપણા મરચાં છે, મોટા મરચાં. ઓલી બાજુ તીખી મરચી ઊભી છે, આ મરચાં છે. અને આ પણ છે એ તમે જોઈ શકો છો કે લાલ મરચી છે આ. અને મિત્રો જો આ બાજુ આપણે વાત કરીએ તો આપણા રીંગણ ઊભા છે, રીંગણા. આની પણ આપણે રેસીપી બનાવશું. અને જો તમારે કંઈ સજેસ્ટ કરવું હોય તો એ પણ ચોક્કસથી સજેસ્ટ કરજો, જેથી આપણે વાનગીને બનાવી શકીએ આપણા શોમાં. તો તમે રેસીપી સજેસ્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આ છે એ પાલક છે. આવી પાલક તમને ભાગ્યે જ જોવા મળશે, કારણ કે આવડી પાલક માર્કેટમાં તો અવેલેબલ હોતી જ નથી. અને આની જો વાત કરું તો મેક્સિમમ સાઇઝ હતી ગયા વર્ષે 2.5 ફૂટનું એક પાંદડું હતું મિત્રો. એવડું મોટું પાલકનું પાંદડું હતું, ખૂબ જ કડક અને જોરદાર. અને આ બાજુ પણ મૂળા ઊભા છે. આ બાજુ ડુંગળી છે લીલી, તમે જોઈ શકો છો. આ લીલી ડુંગળી છે. હા કોબી છે. કોબી તો ખૂબ જ જોરદાર અહીંયા થાય છે, તમે જોઈ શકો છો. આ બધા રીંગણા જ છે હજી. આ ધાણા ભાજી. અને મિત્રો આ બાજુ હજી આપણે આગળ વધીએ અને જો હું તમને વાત કરું તો અહીંયા કોબી તમે જોઈ શકો છો. એકદમ જોરદાર કોબી ઊભી છે, ખૂબ જ સારી રીતે. અને હવે આપણે છે આ બાજુ જઈએ થોડા આગળ. આ બાજુ છે મિત્રો રતાળું ગાજર છે, રતાળા ગાજર છે. આ બાજુ ડુંગળી લસણ જ છે. અને અહીંયા આ ઓલા ગાજર છે, દેશી ગાજર જોઈ શકો છો. આ દેશી ગાજર છે. અને અહીંયા આપણા ચોળી ઊભી છે, તમે જોઈ શકો છો. ચોળાની સિંગ તમને હમણાં બતાડું. આ છે ચોળી, જોઈ શકો છો. સુકાઈ ગઈ છે અને અમુક શું લીલી પણ છે. ચોરાની સિંગો અહીંયા ખૂબ જ મોટી થાય છે, જોઈ શકો છો તમે કેવડી સાઇઝ છે એક વેતની. આ તો મિત્રો હજી નાનામાં નાની સિંગું છે, પણ આનાથી પણ ક્યાંય મોટી સિંગું થયેલી છે અહીંયા, જે ખરેખર સાઇઝમાં ખૂબ જ મોટી હોય. મિત્રો આ જે શેકેલા બટેટા હોય છે એને આપણે એમનામ પણ ખાઈ શકીએ છીએ. અને આનો જે અરોમા હોય છે ખૂબ જ જોરદાર હોય છે. કોઈ પણ મસાલા વગર બી આનો ફ્લેવર એટલો જોરદાર હોય છે, તમારે કાંઈ સાથે જરૂર જ નથી પડતી. આપણું જે દેશી ફૂડ છે એટલે જ એટલું હેલ્ધી અને સારું હોય છે, કારણ કે એમાં દર વખતે હકીકતે મસાલાની જરૂર નથી હોતી. પણ આ
મોડર્ન જમાનો અને ઊંધા ગાઈડન્સના કારણે ઘણા લોકો જેમાં મસાલા બેફામ વાપરી રહ્યા છે, તેલ બેફામ વાપરી રહ્યા છે. એવું નથી કે દર વખતે તમારે સારી રેસીપી કે સારું ફૂડ બનાવવા માટે એમાં ખૂબ જ પ્રમાણમાં તેલ અને મસાલા જોઈએ. આજ તમે જોઈ શકો છો, આમાં કોઈ પણ જાતનો મસાલો નથી, કોઈ પણ જાતનું તેલ નથી. અને આ જે શેકેલું બટેટું છે ખૂબ જ સારું છે ખાવામાં. તો મિત્રો, તમે મને રેસીપી સજેસ્ટ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ મને રેસીપી તમારી સજેસ્ટ કરો કે કઈ રેસીપી તમે શોમાં જોવા માગો છો. તો એ પ્રમાણે આપણે અહીંયા અલગ અલગ વિવિધ વાનગીઓ બનાવશું અને તમારી જે ફરમાઈશો છે એના ઉપર પણ હવે હું થોડી ધ્યાન આપીશ, કારણ કે હવે ફરમાઈશો વધતી જાય છે. અને મારો મિત્રો મેન ઉદ્દેશ્ય છે કે સારી અને અલગ રેસીપી તમારા માટે લઈ આવી, જે દેશી સ્ટાઇલમાં જ હોય છતાં પણ કંઈક નવું હોય. તો હું એ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને આ બાજુ તમે મારી પાછળ જોઈ શકો છો કે કપાસ ઊભો છે. અને મિત્રો, જે આપણે વાડીની ઓલી બાજુની વાત કરીએ તો ત્યાં શેરડી છે, થોડીક શેરડી પણ ઊભી છે, પણ બહુ જ ઓછા પ્રમાણમાં છે. ખાલી પર્સનલ યુઝ માટે તમે રીંગણા જોઈ શકો છો. ખૂબ જ મોટા રીંગણા છે, જો લાંબા રીંગણા છે. ઓલા ગોલ રીંગણા હતા, આ લાંબા રીંગણા છે. જોઈ શકો છો તમે. અને જો અહીંયા વાત કરીએ તો મિત્રો, આ છે શેરડી. મિત્રો, આ તમે જોઈ શકો છો કે ફુદીનો ઊભો છે અહીંયા, એકદમ તાજો અને લીલો ફુદીનો છે. તમે જોઈ શકો છો અહીંયા પણ ફુદીનો છે. તો એને લઈને પણ આપણે કંઈક રેસીપી બનાવીશું. અને આ છે અમારો ભીંડો. અત્યારે ભીંડો અમે વાઢી નાખીએ જેથી કરીને એને 2 સિઝન થઈ શકે, કારણ કે અને આપણે જો આવી રીતે વાઢીને રાખી દઈએ તો બીજી વાર પણ એમાં ભીંડો ઉગે અને સારી એવી સીંગું આવે. તમે જોઈ શકો છો ઠેઠ સુધી ભીંડો છે આ બધી. તો મિત્રો, આ છે મારી વાડી. હું આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમારી જે મનગમતી રેસીપી હોય, મનગમતી રેસીપીનો આઈડિયા હોય કે જે વાડીએ બની શકે, તો એને કોમેન્ટ જરૂરથી કરો. અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી આપણી ગુજરાતી રસોઈ છે એ દુનિયા સુધી પહોંચાડી શકીએ. અને આપણે જે સાચી રસોઈ છે, એ વાનગીઓ છે કે જે ભૂલાતી જઈ રહી છે, તો તેના પણ આપણે વધુ ધ્યાન આપી શકીએ. તો હું આશા કરું છું કે તમે આ વિડીયોને શેર કરશો, લાઇક કરશો અને કોમેન્ટ કરશો અને વધુને વધુ લોકો સુધી પહોંચાડવામાં મને મદદ કરશો. અને જો મિત્રો તમારે બીજી વસ્તુ પણ જાણવી હોય તો એ પણ મને ચોક્કસથી જણાવી દેજો કે તમારે શું જાણવું છે, જેથી કરીને હું એના ઉપર પણ ડિટેલમાં વિડીયો આની જેમ બનાવી શકું. જેવી રીતે આજે આપણે ફાર્મની ટૂર કરી, એવી રીતે આપણે બીજી પણ વસ્તુઓની અલગ અલગ વિડીયો બનાવીશું, જેથી તમને પૂરતું નોલેજ મળી રહે. અને હું આશા કરું છું કે જે મેં બધી માહિતી આપી એ યોગ્ય છે. અને જો એમાં કાંઈ ભૂલચૂક હોય તો પ્લીઝ મને કહેજો, જેથી કરીને આપણે આગળ જતાં એનું ધ્યાન રાખીએ અને આવા વધુને વધુ વિડીયો બનાવું, વધુને વધુ તમને માહિતી શેર કરું. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. આવજો, બાય બાય.